મારું નામ કમળાબેન છે. આજે આપણે મોરૈયાની ખીર બનાવવાની છે, પાયસમ છે. પાણી આપણે ગરમ થવા દઈએ. મોરૈયો ધોઈ નાખ્યો છે. હવે આપણે બટેટાની સૂકી ભાજી. થોડી વાર રહેવાય ને છે રેટી છે. એ મૂકે આવી રીતના રાખશું. હવે આપણે સૂકી ભાજી બનાવીએ. હવે આપણે જીરું નાખશું. પછી સતું હિંગ, આ લીલી મરચી, બટેટા, આ ટમેટા, એક ચમચી હળદર, જોઈએ એટલું મીઠું, ખાંડ નાખશું એક વાર ઢાંકણું. દૂધ નાખશું. થોડીક વાર છે, થોડી વાર રહેવા દે. થોડી વાર આ સૂકી ભાજી ભલે થોડી વાર રહી છે. 2-3 મિનિટ રહેવા પછી હિસકો નાખો તો આગળ થઈ જાય. એલસી ખીર પાકવા આવી છે. લીમડું નાખ, થોડીક ખાંડ નાખશું. ખીર બની ગઈ છે. આપણે ગેસ થાળી નાખશું. બની ગઈ છે. મોરૈયાની ખીર સૂકી ભાજી બની ગઈ છે. ને કેળે હાલો ફરાળ કરવા પાછળ.